ચલો ફોર્માલ્ડિહાઇડ છે એમાંથી આપણે ફિનાઇલ મિથેનોલ પણ બનાવી શકીએ છીએ. દાખલા તરીકે ફોર્માલ્ડિહાઇડ અથવા આ સંયોજનને આપણે કહીએ છીએ મિથેનાલ. હવે આ મિથેનાલની પ્રક્રિયા છે એ ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે લઈએ તો ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ છે એનું સૂત્ર આપણે આ રીતે પણ લખી શકીએ છીએ C65MgBr. હવે આની સાથે પ્રક્રિયા થાય તે દરમિયાન અહીં કાર્બોનિલ કાર્બન પર આંશિક ધન વીજભાર અને ઓક્સિજન પર આંશિક ઋણ વીજભાર હશે. તો આ પ્રક્રિયા દરમિયાન ફિનાઇલ છે એ કાર્બન પર ઉમેરાશે અને આ ઓક્સિજનનો પાઈ બંધ તૂટે અને એનું ઇલેક્ટ્રોન યુગ્મ છે એ Mg ને પ્રાપ્ત થાય. તો મધ્યવર્તી સંયોજન આપણે આ રીતે લખી શકીએ છીએ. આ C6H5 છે એ કાર્બન પર ઉમેરાયું, કાર્બન પાસે બે હાઇડ્રોજન માટે અહીં CH2 અને જે કઈ નીપજ મળી એ OMgBr. હવે જે કઈ નીપજ મળે છે એ મધ્યવર્તી સંયોજન છે. આ મધ્યવર્તી સંયોજનની આપણે જળ વિભાજન પ્રક્રિયા લઈએ તો આ મધ્યવર્તી સંયોજનની જળ વિભાજન પ્રક્રિયા પાણીના અણુ દ્વારા કરીએ તો ઓક્સિજન Mg બંધ તૂટે, હાઇડ્રોજન છે ઓક્સિજન પર ઉમેરાશે અને પાણીમાંનો OH છે એ Mg પર ઉમેરાશે, જેથી જે નીપજ મળે છે એ ફિનાઇલ રિંગ ઉપર આપણે લખ્યું C6H5CH2OH અને સાથે આપણે મેળવી શકીએ છીએ બાય પ્રોડક્ટ MgOHBr. તો જો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણને જે કઈ મધ્યવર્તી સંયોજન પ્રાપ્ત થાય તેને આપણે કહી શકીએ છીએ બેન્ઝાઇલ આલ્કોહોલ અથવા તો બેન્ઝાઇલ આલ્કોહોલ છે એને આપણે સામાન્ય IUPAC નામકરણ પ્રમાણે ફિનાઇલ મિથેનોલ તરીકે પણ ઓળખીએ છીએ. તો આ રીતે મિથેનોલ સાથે ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડની પ્રક્રિયાથી આપણે બેન્ઝાઇલ આલ્કોહોલ એટલે કે ફિનાઇલ મિથેનોલ મેળવી શકીએ. તો આપણે જોયું કે પ્રાથમિક આલ્કોહોલ છે એ ફોર્માલ્ડિહાઇડ સાથે કોઈ પણ ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકની મદદથી આપણે હંમેશા પ્રાથમિક આલ્કોહોલ પ્રાપ્ત થાય છે. પરંતુ જો મારે દ્વિતીયક આલ્કોહોલ બનાવવું હોય તો મારે આ પ્રક્રિયા છે ને ધ્યાનમાં રાખવી પડે. દાખલા તરીકે આપણે કોઈ પણ આલ્ડિહાઇડનો ઉપયોગ કરીએ, ફોર્માલ્ડિહાઇડ સિવાયના કોઈ પણ આપણે આલ્ડિહાઇડનો ઉપયોગ કરીએ છીએ તો જો કોઈ પણ આલ્ડિહાઇડ હોય એની ગ્રિગ્નાર્ડના પ્રક્રિયક સાથેની પ્રક્રિયા, દાખલા તરીકે ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકનું સૂત્ર આપણે આપીએ છીએ R-MgBr. એની પ્રક્રિયા થાય તો પ્રક્રિયા છે એમાં આપણે જાણીએ છીએ કે કાર્બન છે એના ઉપર આંશિક ધન વીજભાર અને ઓક્સિજન ઉપર આંશિક ઋણ વીજભાર છે. આ આલ્કાઇલ શૃંખલા એ કાર્બન પર ઉમેરાશે અને ઓક્સિજન કાર્બન પાઈ બંધ તૂટે એની સાથે જોડાશે Mg. તો આપણે નિપજ આ રીતે લખી શકીએ કે RCH પછી અહીં આલ્કાઇલ શૃંખલા કાર્બન પર ઉમેરાણી માટે R' અને અહીં આવશે OMgBr. જે કંઈ પ્રાપ્ત થયું એ મધ્યવર્તી સંયોજન છે અને આ મધ્યવર્તી સંયોજનની આપણે જળ વિભાજન પ્રક્રિયા લઈએ તો એની પાણીના અણુ દ્વારા જળ વિભાજન પ્રક્રિયાથી ઓક્સિજન પર હાઇડ્રોજન, પાણીનો અણુ છે તો આપણે આ રીતે આમ લખી શકીએ H અને OH, તો ઓક્સિજન પર હાઇડ્રોજન ઉમેરાશે અને Mg પર OH. તો આ રીતે આપણને અલગ અલગ પ્રકારનો દ્વિતીયક આલ્કોહોલ છે મેળવી શકાય છે. આ રીતે આપણે દ્વિતીયક આલ્કોહોલ મળે અને સાથે બાય પ્રોડક્ટ તરીકે આપણે લખી શકીએ MgOHBr. તો જો આ રીતે આપણે દ્વિતીયક આલ્કોહોલ છે પ્રાપ્ત થાય છે. તો માની લો કે મારે એસીટોન બનાવવું છે એસિટાલ્ડિહાઇડમાંથી, તો કઈ રીતે બનશે એસિટાલ્ડિહાઇડમાંથી એસીટોન? તો ચાલો એસિટાલ્ડિહાઇડનું સૂત્ર આપણે લખ્યું CH3C=OH. તો આ બંધારણ છે ને આપણે એસિટાલ્ડિહાઇડ કહીએ છીએ અથવા તો આપણે આને ઇથેનોલ તરીકે પણ ઓળખી શકીએ. હવે આની પ્રક્રિયા હું ગ્રિગ્નાર્ડના પ્રક્રિયક તરીકે હું મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ લઉં છું. તો આ મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથેની આપણે પ્રક્રિયા લઈએ તો મિથાઇલ સમૂહ છે કાર્બન પર ઉમેરાશે અને ઓક્સિજન છે એ Mg સાથે જોડાશે. તો આપણે મધ્યવર્તી સંયોજન છે આ રીતે લખી શકીએ CH3CH અને ઓક્સિજન સાથે MgBr. હવે ત્યારબાદ આ મિથાઇલ સમૂહ આની સાથે જોડાઈ ગયો તો આપણે લખી શકીએ આ સૂત્ર છે CH3. હવે જે કંઈ પ્રાપ્ત થયું મધ્યવર્તી સંયોજન છે એનું આપણે જળ વિભાજન લઈએ તો જળ વિભાજનની એકદમ સરળ અને ટૂંકી પદ્ધતિ શોર્ટ ટ્રીક સાથે મેં તમને સમજાવી કે જળ વિભાજનની પ્રક્રિયા દરમિયાન H છે એ ઓક્સિજન પર ઉમેરાશે અને Mg છે એ OH સાથે જોડાય. તો H છે ઓક્સિજન પર ઉમેરાય તો આ રીતે આપણે CH3
અહીં OH અને અહીં આપણે પ્રાપ્ત થયું CH3 અને સાથે આપણે બાય પ્રોડક્ટ મળશે MgBr અને OH. તો જે કાંઈ નિપજ મળે એને આપણે કહી શકીએ છીએ 2-પ્રોપેનોલ. તો આમ કોઈ પણ આલ્ડીહાઇડની પ્રક્રિયા છે એ ગ્રિગ્નાર્ડના પ્રક્રિયક સાથે થાય ફોર્માલ્ડીહાઇડ સિવાયનો આલ્ડીહાઇડ હોવો જોઈએ. તો હંમેશા આપણને દ્વિતીયક આલ્કોહોલ છે પ્રાપ્ત થાય છે. આ રીતે આપણે 2-પ્રોપેનોલ બનાવી શક્યા. તમારી ટેક્સ્ટ બુકમાં આપેલ બ્યુટેન 2-ઓલ બનાવવું હોય તો કઈ રીતે બનાવી શકાય? તો માની લો કે ચલો અહીં થોડો ફેરફાર કરી નાખશું. મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ ને બદલે આપણે ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ નો ઉપયોગ કરીએ. તો જુઓ આ એસિડ આલ્ડીહાઇડ છે એનું બંધારણ આપણે આ રીતે લખી શકીએ CH3C ડબલ બોન્ડ OH. હવે એસિડ આલ્ડીહાઇડ નું એના IUPAC નામકરણ પ્રમાણે ઇથેનોલ લખ્યું મેં. ચલો એની પ્રક્રિયા છે એ ગ્રિગ્નાર્ડના પ્રક્રિયક તરીકે આપણે ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે લઈએ છીએ. ચલો ઇથાઇલ છે એ કોના ઉપર ઉમેરાઈ જશે? કાર્બન પર. અને આ પાઈ બંધ તૂટી એનો ઇલેક્ટ્રોન યુગ્મ જશે ઓક્સિજન પર. તો આ રીતે આપણે નિપજ લખી શકીએ છીએ CH3CH ઓક્સિજન છે એની સાથે જોડાઈ જશે MgBr અને અહીં આવી ગયું CH2CH3. જે કાંઈ મળે છે એને આપણે કહીએ છીએ મધ્યવર્તી સંયોજન. અને આ મધ્યવર્તી સંયોજનની આપણે લઈ લઈએ જળ વિભાજન પ્રક્રિયા. તો એની જળ વિભાજન પ્રક્રિયા છે એ પાણીના અણુની હાજરીમાં કરીએ. તો પાણીનો અણુ એટલે H અને OH. ઓક્સિજન છે H સાથે જોડાશે અને MgBr સાથે OH જોડાશે. તો આપણે નિપજ છે એને આ રીતે લખી શકીએ CH3CH અહીં બાજુ CH2CH3 અને અહીં OH. તો જે કાંઈ સંયોજન પ્રાપ્ત થયું એને બ્યુટેન 2-ઓલ તરીકે ઓળખીએ છીએ અથવા 2-બ્યુટેનોલ છે પ્રાપ્ત થાય છે. તો અત્યારે આપણે જોયું કે કોઈ પણ પ્રકારના આલ્ડીહાઇડ સાથે ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકની પ્રક્રિયા થાય ફોર્માલ્ડીહાઇડ સિવાયનો તો એનાથી આપણે હંમેશા દ્વિતીયક આલ્કોહોલ છે પ્રાપ્ત થાય છે. તો એસિડ આલ્ડીહાઇડની મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથેની પ્રક્રિયાથી આપણે 2-પ્રોપેનોલ બનાવ્યું. ઇથેનોલની ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથેની પ્રક્રિયાથી આપણે બ્યુટેન 2-ઓલ છે પ્રાપ્ત કરી શકીએ છીએ. ચલો હવે આપણે દ્વિતીયક આલ્કોહોલની બનાવટ જોઈએ. તો જો કોઈ પણ પ્રકારનું કીટોન હોય તો કોઈ પણ પ્રકારના કીટોનની પ્રક્રિયા છે એ ગ્રિગ્નાર્ડના પ્રક્રિયક સાથે લઈએ છીએ. દાખલા તરીકે મારી પાસે એક કીટોન છે એની સાથે જોડાયેલા બંને ક્રિયાશીલ સમૂહ સમાન અથવા અલગ પણ હોઈ શકે છે. તો હવે આ કીટોન છે તેની પ્રક્રિયા આપણે ગ્રિગ્નાર્ડના પ્રક્રિયક સાથે લઈએ RMgBr. તો હવે ગ્રિગ્નાર્ડનો પ્રક્રિયક છે એનો આલ્કાઇલ શૃંખલા છે એ કાર્બન પર ઉમેરાશે. કાર્બન પર છે આપણે જોયું કે ભાઈ આંશિક ધન વીજભાર હોય અને ઓક્સિજન પર આંશિક ઋણ વીજભાર હોય. પાઈ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ તૂટી અને એનો ઇલેક્ટ્રોન છે Mg પર સ્થાનાંતર થશે. તો આ રીતે આપણે મધ્યવર્તી સંયોજન પ્રાપ્ત થશે. R કાર્બન સાથે R2 અહીં R અને અહીં ઓક્સિજન સાથે જોડાયેલું છે MgBr. હવે જે કાંઈ આપણને આ મધ્યવર્તી સંયોજન પ્રાપ્ત થાય છે તે મધ્યવર્તી સંયોજનની આપણે જળ વિભાજન પ્રક્રિયા લઈએ. તો આ સંયોજનની જળ વિભાજન પ્રક્રિયા છે એસિડિક માધ્યમના પાણીના અણુ સાથે લઈએ છીએ. તો પાણીનો અણુ છે H અને OH ધરાવે છે. તો ઓક્સિજન પર H ઉમેરાશે અને OH છે Mg પર ઉમેરાશે. તો આપણે નિપજ છે આ રીતે લખી શકીએ R1 કાર્બન સાથે R અહીં વળી પાછું R2 અને અહીં આવી ગયું OH અને સાથે આપણને પ્રોડક્ટ મળે છે MgOHBr. તો આ રીતે આપણે જે કંઈ પ્રાપ્ત થાય છે એને આપણે કહીએ છીએ દ્વિતીયક આલ્કોહોલ. આ જે પ્રાપ્ત થયું છે તૃતીયક આલ્કોહોલ પ્રાપ્ત થાય છે. તો આ કીટોનની ગ્રિગ્નાર્ડના પ્રક્રિયક સાથેની પ્રક્રિયાથી આ ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકને આપણે કહીએ છીએ આલ્કાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ. તો આલ્કાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથેની પ્રક્રિયાથી આપણને તૃતીયક આલ્કોહોલ પ્રાપ્ત થાય છે. તો આમ કોઈ પણ કીટોન સાથે ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકની પ્રક્રિયાથી હંમેશા આપણને તૃતીયક આલ્કોહોલ છે પ્રાપ્ત કરી શકાય. તો ચાલો આપણે જોઈએ. ફોર એક્ઝામ્પલ કે મેં એસીટોન છે એનું આપણે સૂત્ર લખી શકીએ છીએ CH3C ડબલ બોન્ડ O CH3. તો હવે આ એસીટોન છે તેની આપણે પ્રક્રિયા લઈએ છીએ મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે. તેનું સૂત્ર હું આ રીતે લખી શકું છું CH3MgBr.
ચાલો હવે મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથેની પ્રક્રિયા છે તો આપણે જોયું મિથાઇલ છે એ કાર્બન પર ઉમેરાશે અને ઓક્સિજન છે એ Mg સાથે જોડાશે તો પ્રક્રિયા આપણે આ રીતે લખી શકીએ CH3 આ કાર્બન પર મિથાઇલ ઉમેરાઈ ગયું અને બે મિથાઇલ તો ઓલરેડી હતા જ ઓક્સિજન છે એની સાથે જોડાયેલું છે MgBr હવે જે કંઈ પ્રાપ્ત થયું મધ્યવર્તી સંયોજન છે અને આ મધ્યવર્તી સંયોજનની આપણે જળ વિભાજન પ્રક્રિયા લઈએ એનું જળ વિભાજન છે પાણીના અણુ દ્વારા કરી શકીએ છીએ અને પાણીના અણુમાં H અને OH છે તો ઓક્સિજન છે એ H સાથે જોડાશે અને Mg સાથે OH જોડાશે જળ વિભાજન પ્રક્રિયાથી તો જે કંઈ નિપજ મળે છે એનું સૂત્ર આપણે આ રીતે લખી શકીએ છીએ તો ચાલો વિદ્યાર્થી મિત્રો આ સૂત્ર છે એનું નામ શું થશે જરા વિચારીને કહો યસ આપણે ઓલરેડી નામકરણના લેક્ચરમાં ભણી ગયા આ બંધારણ છે એનું નામ થશે 2 મિથાઇલ પ્રોપેન 2 ઓલ તો આ રીતે આપણે 2 મિથાઇલ પ્રોપેન 2 ઓલ છે એ પ્રાપ્ત થાય છે જે તૃતીયક આલ્કોહોલ છે તો ચાલો વિદ્યાર્થી મિત્રો થોડો ફેરફાર આપું છું આ બંનેમાં એક એક કાર્બનનો પરમાણુ છે આપણે વધારી દઈએ તો કંઈક આ રીતે આપણે આલ્કોહોલ છે શું મળશે તમારે કહેવાનું છે આ બંધારણ છે ને આપણે કહીએ છીએ બ્યુટેન અથવા 2 બ્યુટેનોન અથવા બ્યુટેન 2 ઓન તો ચાલો આ બ્યુટેન 2 ઓન ની પ્રક્રિયા ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ ની સાથે લેવામાં આવે તો શું નિપજ પ્રાપ્ત થશે એ તમારે લખવાનું છે ચલો કરો સ્ટાર્ટ ઇથાઇલ છે એ કાર્બન પર ઉમેરાઈ જશે સિગ્મા અને પાઈ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ તૂટે ઓક્સિજન છે Mg સાથે જોડાશે તો ચાલો આપણે બંધારણ આ રીતે લખી શકીએ CH3CH2 આ કાર્બન છે એની સાથે મિથાઇલ તો હતું જ અને જોડાઈ ગયું ઇથાઇલ આ ઇથાઇલ છે કાર્બન સાથે જોડાણું હવે આ ઓક્સિજન છે એના પર આવશે MgBr ચાલો હવે જે કે સંયોજન પ્રાપ્ત થયું એનું આપણે લઈ લઈએ છીએ જળ વિભાજન પાણીના અણુ દ્વારા ચલો જળ વિભાજનની પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન પર H ઉમેરાય અને OH છે Mg પર ઉમેરાશે તો ચાલો જે બંધારણ છે એનું સૂત્ર આપણે આ રીતે લખી શકીએ CH3CH2 કાર્બન પર મિથાઇલ અને અહીં OH અને વળી પાછું અહીં CH2CH3 તો ચાલો શું નામ થશે નિપજનું 2 મિથાઇલ પેન્ટેન 2 ઓલ નિપજ મળી એ 2 મિથાઇલ પેન્ટેન 2 ઓલ તો વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચરની અંદર આપણે પ્રાથમિક દ્વિતીયક અને તૃતીયક આલ્કોહોલની બનાવટ વિશે જોયું અને ખાસ કરીને આપણે ભણ્યા કે ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકની ફોર્માલ્ડિહાઇડ આલ્ડિહાઇડ અને કીટોન સાથેની પ્રક્રિયાથી અનુક્રમે પ્રાથમિક દ્વિતીયક અને તૃતીયક આલ્કોહોલ બનાવી શકાય હવે નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર આપણે ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકની એસિડ ક્લોરાઇડ એસ્ટર સાથેની પ્રક્રિયાથી અથવા તો ઓક્સિજન સાથેની પ્રક્રિયાથી શું નિપજ મળશે તેના વિશે ભણશું ખાસ JEE ની અંદર તમને આ કોન્સેપ્ટ થી આગળ વધી અને ડિટેલ ની અંદર પૂછાય છે તો આપણે જરાક વિસ્તારથી નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ ઓલ ધ બેસ્ટ મળીએ નેક્સ્ટ લેક્ચરમાં